ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રસગુલ્લા। તો ચાલો શરૂ કરીએ બનાવવાનું। રસગુલ્લા બનાવવા માટે તમારે ઓછા ફેટવાળું દૂધ લેવાનું છે। મેં અહીંયા અમૂલનું ઓછા ફેટવાળું 1 લીટર દૂધ લીધું છે। હવે આ દૂધને ગેસ ઉપર ગરમ કરી લઈશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। દૂધ ગરમ થાય ત્યારે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે, જેથી ઉપર મલાઈ ના જામે। તો તમે જોઈ શકો છો કે દૂધ ગરમ થઈ ગયું છે। હવે ગેસ ઓફ કરી દઈશું। હવે આ દૂધમાંથી પનીર બનાવવા માટે મેં અહીંયા 1 આખા લીંબુનો રસ લીધો છે। જેટલો આપણે લીંબુનો રસ લઈએ તેટલું જ આપણે ગરમ પાણી અંદર ઉમેરવાનું છે। તો ગરમ પાણી લીંબુના રસમાં ઉમેરી દઈશું। આપણે ગેસ ઉપરથી ઉતારેલા દૂધમાં તરત જ લીંબુ એડ નથી કરવાનું। લગભગ 5 મિનિટ થઈ ગઈ છે। તો હવે આપણે આ મિશ્રણ દૂધમાં ઉમેરીને મિક્સ કરી લઈશું। જો આ સમયે દૂધ બરાબર ફાટે નહીં તો તમારે તેને થોડીવાર ગેસ ઉપર મૂકી દેવું। તો હવે તમે જોઈ શકો છો કે દૂધ બરાબર ફાટી ગયું છે અને પનીર છૂટું પડી ગયું છે। તો આપણે એક કપડાના મદદથી તેને ગાળી લઈશું। મેં અહીંયા એક તપેલી ઉપર કોટનનું કપડું રાખી દીધું છે। તમારે કોટનનું કપડું એવું લેવાનું છે જેમાંથી પાણી નીકળી શકે। તો હવે ફાટેલા દૂધને આપણે ગાળી લઈશું। કપડાને તમારે બધી સાઈડથી ફોલ્ડ કરીને આ રીતે પોટલી બનાવીને બધું જ પાણી નિતારી લેવાનું છે। હવે આ પાણીને એક બાજુ કરી દઈશું અને આ પનીરમાં થોડુંક પાણી ઉમેરીને ફરીથી આપણે એને ધોઈ લઈશું, જેથી અંદર ખટાશનો ભાગ હોય તે નીકળી જાય। તમારે પોટલીને આ રીતે નીચોવીને બધું જ પાણી નિતારી લેવાનું છે। તો તમે જોઈ શકો છો કે પનીર બનીને તૈયાર છે, જેમાં પાણીનો ભાગ બિલકુલ નથી। હવે આ પનીરને હાથની મદદથી આ રીતે છૂટું કરી લઈશું અને અંદર થોડોક મેદો ઉમેરીશું। તમારે અહીંયા એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે મેદો અહીંયા અડધી ચમચી કે તેનાથી ઓછો જ ઉમેરવાનો છે। જો તમે વધારે મેદાનો ઉપયોગ કરશો તો રસગુલ્લા અંદરથી સોફ્ટ નહીં બને। હવે આ મિશ્રણને આપણે હથેળીની મદદથી આ રીતે મસળી લેવાનું છે। જ્યાં સુધી મિશ્રણ હાથે અને થાળીમાં ચોંટતું બંધ ના થાય ત્યાં સુધી આ મિશ્રણને આપણે મસળી લઈશું। લગભગ 15 થી 20 મિનિટ આ રીતે મસળ્યા પછી મિશ્રણ એકદમ સોફ્ટ બની જાય છે। તો હવે તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સોફ્ટ બની ગયું છે। તો હવે આ મિશ્રણમાંથી નાની સાઈઝના બોલ રેડી કરી લઈશું। મીડિયમ સાઈઝના બોલ્સ બનીને તૈયાર છે। હવે એક વાસણમાં 1 વાટકી ખાંડ લઈશું અને અંદર 1 વાટકી પાણી ઉમેરીશું। હવે આ મિશ્રણને હલાવીને ખાંડ ઓગળી ના જાય ત્યાં સુધી ગરમ કરી લઈશું। બધી જ ખાંડ ઓગળી જાય એટલે આપણે અંદર 2 આખી ઇલાયચી ઉમેરી દઈશું। હવે આપણે પનીરમાંથી તૈયાર કરેલા બોલ ઉમેરીશું। બધા જ બોલ એક સાથે નથી ઉમેરવાના, બોલ્સને આપણે 1 બાય 1 જ એડ કરવાના છે, જેથી આ ખાંડની ચાસણીનું ટેમ્પરેચર જળવાઈ રહે। તો બધા જ બોલ ઉમેર્યા પછી એકવાર મિક્સ કરીને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ થવા દઈશું।
ઢાંકણ આપણે પૂરેપૂરું નથી ઢાંકવાનું, થોડું ખુલ્લું રાખવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. 10 મિનિટ પછી આપણે ચેક કરશું તો રસગુલ્લાને તમે જોઈ શકો છો કે એકદમ ફૂલી ગયા છે. જો આ સમયે તમને એવું લાગે કે ચાસણી થોડી ઘટ્ટ થઈ ગઈ છે તો થોડું પાણી ઉમેરી દેજો. હવે આપણે થોડું પાણી ઉમેરીને રસગુલ્લાને ફરીથી 5 મિનિટ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે રસગુલ્લા બનીને તૈયાર છે. ગેસ ઓફ કરી દઈશું અને થોડીવાર ઠંડા થવા દઈશું. આ રસગુલ્લા જ્યારે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ત્યારે તમે તેને ફ્રીજમાં મૂકી શકો છો. ફ્રીજમાં મૂક્યા પછી અડધો કલાક પછી તમે તેને સર્વ કરી શકો છો. તો તમને રસગુલ્લા બનાવવાની મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને મને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.